નમસ્તે ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે હું દાઢે વળગી જાય તેવો દેશી પીઝા બનાવી અને બતાવીશ. ફ્રેન્ડ્સ, આ દેશી પીઝા બનાવવાનો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને ચોક્કસ ગમશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે આ કોબીને ખમણી લેશું. હવે આપણે આ બટેકાની છાલ ઉતારી લઈએ. હવે આપણે આ બટેકાને ખમણી લેશું. હવે આપણે આ બટેકાને ધોઈ લઈએ જેથી તેમાં સ્ટાર્ચ હોય એ નીકળી જાય. હવે આપણે એક બાઉલ બેસનનો લોટ લેશું. આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું લેશું. આપણે તેમાં થોડી હિંગ નાખીશું. હવે આપણે લસણનો પાવડર નાખીશું. આ પાવડર બનાવવાનો વિડીયો મેં આગળ મૂકેલો છે. અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. મેં આ એક ઝીણું ટમેટું સુધારેલું છે. આ ઝીણી ડુંગળી સુધારેલી છે. આ ધાણા ભાજી લીધી છે સુધારી. આ મરચું છે એક નાનું નાનું કટિંગ કરી લીધું છે. આ આદુની પેસ્ટ છે, તે બધું આપણે આમાં ઉમેરીશું. હવે આપણે તેમાં ખમણેલી કોબી નાખીશું. આપણે આ ખમણેલું બટેકું નાખીશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આ બેટર છે એ થોડું ઢીલું રાખવાનું હોય છે. ફ્રેન્ડ્સ, મારી કાઠિયાવાડી દેશી રસોડું ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી જરૂરથી સપોર્ટ કરજો. આપણે આમાં પાણીની જરૂર છે તો થોડું પાણી નાખું છું. આપણું બેટર રેડી થઈ ગયું છે. આ આટલું ઢીલું રાખવાનું હોય છે. હવે આપણે આ પેનમાં તેલ નાખીશું. હવે આપણે આ બેટર નાખીશું. અને આપણે આમ થોડી વાર પકાવશું આમાં. અને આપણે બીજી બાજુ પકાવવા માટે પલટાવી દેશું. ફ્રેન્ડ્સ, જુઓ કેવો સરસ કલર આવ્યો છે. હવે આપણે પાકી ગયું છે તો તેને ઉતારી લઈએ. હવે આપણે આનું કટિંગ કરી લઈએ. હવે આપણે આમાં ટોમેટો સોસ નાખીશું. હવે આપણે આમાં ચીઝ નાખીશું. ફ્રેન્ડ્સ, જુઓ આપણો આ દેશી પીઝા કેવો સરસ બન્યો છે. ફ્રેન્ડ્સ, તમને આ દેશી પીઝા કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર કહેજો. ફ્રેન્ડ્સ, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.